નમસ્કાર, આજે હું બાળકોને લંચ બોક્સમાં આપી શકાય એવા ચીલાની રેસીપી શેર કરીશ। તો હું 1 વાડકી બેસન લઈ લીધું છે, એમાં ચીલી ફ્લેક્સ નાખીશું, થોડી હળદર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડું જીરું નાખીશું, ધાણા ભાજી નાખીશું। હવે આપણે મિક્સ કરી થોડું પાણી નાખતા જઈશું અને સરસ આપણે બેટર બનાવી લઈશું। જો બાળકો વેજીટેબલ ના ખાતા હોય તો આ રીતે તમે ચીલા બનાવીને ખવડાવી શકો છો। તો હવે આપણે વેજીટેબલ્સ લઈ લીધા છે, ગાજર, ડુંગળી અને બીટ। હવે એમાં કટ કરેલા લીલા મરચાં, ધાણા ભાજી, થોડું તીખા મરિયા લીધા છે વાટીને, થોડું ચીલી ફ્લેક્સ નાખીશું, જેવું બાળકો તીખું ખાતા હોય એ પ્રમાણે જ નાખવાનું, થોડું ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને મિક્સ કરી લઈશું। તો રેડી છે। હવે આપણે એક પેન ગરમ કરવા મૂકીશું, એમાં બટર લગાવીશું, તમે ઓઇલ પણ લગાવી શકો છો। તો પેન ગરમ થઈ ગઈ છે, અને ચીલા બનાવીશું। તમારે જેવા નાના મોટા બનાવવા હોય તે બનાવી શકો છો। હવે એને ચડવા દઈશું। હવે આપણે બીજી સાઈડ ચેન્જ કરી લઈશું। હવે આપણે ગ્રીન ચટણી જે ધાણાની બનાવી છે એ લગાવીશું। તમે ટામેટા કેચઅપ પણ લગાવી શકો છો, શેઝવાન સોસ પણ લગાવી શકો છો। જે આપણે સ્ટફિંગ બનાવ્યું હતું એ હવે મૂકીશું। એના પર થોડી ગ્રીન ચટણી લગાવીશું। તો આપણે કોટ કરી લઈશું। તો સરસ મજાના હેલ્ધી ચીલા તૈયાર છે। હવે આપણે એક ચીઝવાળા પણ બનાવીશું। બાળકોને તો ચીઝ ભાવતું જ હોય છે, તો એ પણ બનાવી લઈએ। ચટણી લગાવી દીધી છે, હવે આપણે ચીઝ મૂકીશું। સ્લાઇસ લીજીએ, તમે ગ્રેટ કરેલું ચીઝ પણ લઈ શકો છો। એના પર ઓરેગાનો નાખીશું। ઓરેગાનો ના હોય તો તમે ચીલી ફ્લેક્સ પણ નાખી શકો છો। સ્ટફિંગ મૂકીશું। તો રેડી છે આપણા સરસ મજાના ચીલા। તો બાળકો હોશે જ ખાશે। તમે જરૂરથી ટ્રાય કરશો। થેન્ક યુ।